ખોડિયાર રે જોગ માયા રે ખોડિયાર રે ગરબા ગાવાનું એટલે હારું હારું જો તમે હારું ગાશો અને તો તમને ઇનામ આપશે એક હોનાની વીંટી અને એક જોડ કપડા તો આમંત્રણ છે તમને કેમ બેનો બરોબર ને તો આપણે જાજ્યું એ હાલો ખોડિયાર છે જોગ માયા રે મમળિયાની ખોડિયાર છે જોગ માયા ખોડિયાર છે જોગ માયા રે મમળિયાની ખોડિયાર છે જોગ માયા મારી તારા પારે લંગડા રે આવે મારી તારા પારે લંગડા રે આવે લંગડા ને પગ આપે રે મમળિયાની ખોડિયાર છે જોગ માયા અરે તમને કહું છું આપડા બે ભાણિયા આયા હતા ને હા બે ભાણિયા છોકરા આયા હતા ના અરે ઈ આપડા બે ભાણિયા હતા તમે કાઢી મૂક્યા મેં જ સંતાડ્યું તું ઘર એમને તો મેં ઘરની બહાર કાઢી મૂક્યા સર લાયો હું એમને ગોતતા હું અરે જીવન તું અહીંયા ઉભો રે હું હમણાં ધોકો ચોરીને આવું છું અરે જગમાલ તું હોકો ચોરી આવ્યો આ તો સોનાનો લાગે છે આને વેચશું ને
તો ઘણું ધણ આવશે, આપણે મોટા માણસ થઈ જઈશું. આદ્યા શક્તિ અંબાજી માની આરતી કરી લાવવાની અંદર ચામુંડ ભરોસે 511 રૂપિયા. राम लखन नी जोड़ी अपनी, राम लखन नी जोड़ी के अपनी, राम लखन नी जोड़ी के जग मां कोई शके न थोड़ी, के जग मां कोई शके न थोड़ी. भेरू का दे धन दौलत सु दुनिया दे छोड़ी, भेरूड़ा मारा दुनिया दे छोड़ी के अपनी राम लखन नी जोड़ी, के अपनी राम लखन नी जोड़ी. राम लखन नी जोड़ी अपनी, राम लखन नी जोड़ी अपनी, राम लखन नी जोड़ी के जग मां कोई शके ना थोड़ी, के जग मां कोई शके ना थोड़ी. साथे जमता ने साथे फरता, रमतु करता थोड़ी. साथे जमता ने साथे फरता ने, रमतु करता थोड़ी. दिलोले रमता गाम ने पादर, दिलोले रमता गाम ने पादर, महीनी मटुकी फोड़ी के अपनी राम लखन नी जोड़ी, के अपनी राम लखन नी जोड़ी. राम लखन नी जोड़ी अपनी, राम लखन नी जोड़ी अपनी, राम लखन नी जोड़ी के जग मां कोई शके ना थोड़ी, के जग मां कोई शके ना थोड़ी. मित्र ने मोतीड़ा मोघा मूलना, काचनी कीमत कोड़ी. मित्र ने मोतीड़ा मोघा मूलना, काचनी कीमत कोड़ी. भाई थी वालो भाई बंध मारो, भाई थी वालो भाई बंध मारो, दुख मावे गोड़ी अपनी राम लखन नी जोड़ी, अपनी राम लखन नी जोड़ी. राम लखन नी जोड़ी अपनी, राम लखन नी जोड़ी अपनी, राम लखन नी जोड़ी के जग मां कोई शके ना थोड़ी, के जग मां कोई शके ना थोड़ी.
તારા પર સેવાના એક ટીપા પર લોહી હું દઉં જો રેડી તારા પર સેવાના એક ટીપા પર લોહી હું દઉં જો રેડી તારે જોઈએ તે મારે હરામ છે તારે જોઈએ તે મારે હરામ છે કહું છું આ કાળ જૂની ચોડી કે આપણી રામ લખણની જોડી કે આપણી રામ લખણની જોડી રામ લખણની જોડી આપણી રામ લખણની જોડી આપણી રામ લખણની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી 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 અરે ભાઈ જીવન બોલ ભાઈ જગમાલ આપણે દાદા માણા હા ભાઈ એટલે આપણે આપણી પ્રજાનું ધ્યાન રાખવું જોઈએ એ સત્ય વાત છે તો માટે આપણે ઘરે શબ્દ કર આપણે ગામની અંદર આટો મારવા જવું છે ચાલ ભાઈ ચાલ ભાઈ જીવન બોલ ભાઈ જગમાલ થોડો તડકો થઈ ગયો છે હાલી હાલી થાક્યા છીએ મને તરસ લાગી છે થોડુંક પાણી પીવો તો મજા આવે અરે ભાઈ આપણું ઘર નજીક જ છે ઘરે જઈ અને પાણી પી લઈશું અરે ભાઈ જીવન મારે પહોંચાય એવું છે નહીં તરસ બહુ લાગી છે ધોમ તડકો છે અરે ભાઈ જગમાલ સામે કોઈ પાણી હારી પાણી ભરી ગઈ છે ત્યાં જઈ પીપાય અને ઝટ પાછો આવજો અરે ભાઈ ઘરે તું આપણે અહીંયા રાખ તો હું પાણી પીને ઝટ પાછો આવ્યું છું સારું અરે લાવ આ પાણી નદી હાલે તો પાણી ભરી લો અરે હા મને થોડુંક પાણી પાછો અરે તમે ગુણ ભુવન અરે હા મને ન ઓળખો હું ખારી ખાવાનો જગમાલ અરે હા અમે તમને પાણી ન પાઈએ કે કારણ કે અમે કઈ વેલ વેજલ દેવી પૂજકની દીકરી છે અને તમે મોટા મોભીદાર માણસો તો હું તમને પાણી ન પાઈ શકું અરે શું કીધું પાણી તો એક પગ દૂર રહ્યું હવે તો તારા હાથમાં રોટલા ઘડેલા ખાવા છે અરે હા આ શું તમે બોલો છો અરે હા ગમત તારું તું મને હાથે પાણી આપ પાણીના એક દીપે હું પેટના લઉં છું અરે હા વિચારીને બોલજો કેમ કે હું એક દેવી પૂજકની દીકરી છું અરે આ ગમત મને હાથે પાણી આપ પછી હું પેટના લઉં અરે હા તો હાલો હું તમને પાણી પહોંચું ગમત આ એક ટીપે હું પીપના લઉં છું કે હવે હાથેવાળો મેળવીશ તો ગમત હરે બાકીની તમામ સ્ત્રી મારા માટે મહાદાન છે હું પણ હવે લગ્ન કરીશ તો તમારી સાથે બાકી બધા મારે ભાઈ અને પિતા સમાન છે વાહ ગમત વાહ એક છે લાખનું એક છે 1.25 લાખનું લાખનું છે લ્યો માં મેઘાડમર પણ બેટા આ તો લાખનું મેઘાડમ
રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે હો સેઠીમાં સિંદૂરને ચૂંદડીમાં તારલા કસુમલ કાપડામાં ભોરિયા મે આભલા હો સેઠીમાં સિંદૂરને ચૂંદડીમાં તારલા કસુમલ કાપડામાં ભોરિયા મે આભલા હે આ ભલા ચમકતા ગોરી આ ભલા ચમકતા ગોરી છોલે સજી સાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે હો આરે ચુંદલડીમાં આભ તો સમાયો તારી ચુંદલડીમાં મન અટવાયું હો આરે ચુંદલડીમાં આભ તો સમાયો તારી ચુંદલડીમાં મન અટવાયું હે પ્રેમના રંગે રંગી પ્રેમના રંગે રંગી થઈ શિર તાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે હો ચૂંદડી ઓઢીને ચાલુ સાયબાની સંગમાં જોબની ઉછલકે રે આજે અંગે અંગમાં હો ચૂંદડી ઓઢીને ચાલુ સાયબાની સંગમાં જોબની ઉછલકે રે આજે અંગે અંગમાં હે તારા જો બનિયા માથે ઓળ ઘોળ રાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ દૂરને ચૂંદડીમાં તારલા કસુમલ કાપડામાં ભોરિયા મે આભલા હો સેઠીમાં સિંદૂરને ચૂંદડીમાં તારલા કસુમલ કાપડામાં ભોરિયા મે આભલા હે આ ભલા ચમકતા ગોરી આ ભલા ચમકતા ગોરી છોલે સજી સાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી
રંગી ચૂંદડી ઓઢી આવી આજ રે અરે ભાઈ જુવાન, અરે બોલ ભાઈ જગમાલ, તું કહેતો તો કે આનો ન્યાયમાં મેળડી કરશે, તું તારી વેડ વગાડ અને હું મારો પાવો વગાડું છું. ઓ સર. અરે બેટા જીવણ, અરે બેટા જગમાલ, તમે મને યાદ કરી? અરે માં તું આ જગમાલને સમજાય, આ જગમાલને સમજાય, ગોમત હારે એને મેળો લાગી ગયો છે. અરે બેટા જગમાલ, ગોમતને તું ભૂલી જા. અરે માં ગોમતને કેમ ભૂલું માં? ગોમતને તો હું નહીં જ ભૂલું. અરે હજુ કહું છું દીકરા, તું માની જા અને ગોમતને ભૂલી જા. અરે માં, ગોમત તો મારા ભાવનો સાથ છે. ગોમતને હું આજે નહીં ભૂલું ને કાલે નહીં ભૂલું. ભલે, તો તું મારી બીજી એક વાત માનીશ ને? અરે માં મારા ગોળની દેવી, ગોમત સિવાય તું લાખો મત માનવા તૈયાર છું. ભલે દીકરા, મારી ગોમત એક નો માગતી. સાંભળ દીકરા, ધોળકાના રાજા પાસે એના ખજાનામાં 2 મેઘા ડમર છે, 1 લાખની અને બીજી 1.25 લાખની. એમાંથી તું મને લાવીને 1.25 લાખની ઓઢાડ. ભલે માં, તું આજ્ઞા કર, અત્યારે ધોળકા દઉં છું અને 100 લાખના મેઘા ડમર ચૂંદડી લઈને આવું છું. બહુ સારું. હે ચોર્યું કરવા હાલો તારો જગવાલ, ચોર્યું કરવા હાલો તારો જગમાલ, ચોર્યું કરવા હાલો તારો જગમાલ. મેલડી દેવ તારી ભેરું મારા જગમાલ, મેલડી દેવ તારી ભેરું મારા જગમાલ. ચોર્યું કરવા હાલો તારો જગમાલ, ચોર્યું કરવા હાલો તારો જગમાલ. મેલડી દેવ તારી ભેરું મારા જગમાલ, મેલડી દેવ તારી ભેરું મારા જગમાલ. હું ધોળકાનો રાજા, એક કૌટા 21 હાજર થાવ. જે શહેનશાહ. અરે સૈનિકો, આપણા રાજના ખજાનામાં ઘણા બધા 1.25 લાખના મેગા ડંબર પડ્યા છે. ઘણા રાજ્યોની નજર એના માથે છે. કોઈ ચોરી ના કરી જાય એનું ધ્યાન રાખો. જો હુકમ બાદશાહ. અરે હા, ધોળકા તો પગી ગયો, પણ બાદશાહના સિપાહીઓ જાગતા હશે તો લઈ માં મેલડીના નામની મૂઠ બનાવીને નાખું છું. ધોળકાનો રાજા તો છું, પણ ધોળકાની પ્રજા દોડા દિવસે નિંદ્રાન અધીન થઈ જાય. અરે હા, કેવા 6 લાખના મેઘા ડમર ચૂંદડીયું છે તો લઈ
100 લાખની 100 લાખની લાખની માં મેલડીને ઓઢાડીશ અને 6 લાખની છે ચુંદડી ઈ મારી ગોમતને ઓઢાડીશ. હાલો. અરે માં મેલડી લ્યો મેઘા ડમર ચુંદડી લાવ્યો છું. અરે જગમાલ, આ તો લાખની છે, 1.25 લાખની ચૂંદડીનું તું શું કરીશ? અરે માં મેલડી 6 લાખની ચુંદડી મારી ગોમત ઓઢે તો કેવી રૂડી લાગે. અરે જગમાલ, ચોરી કરવા મેં તને મોકલ્યો તો 1.25 લાખની મને ઓઢાડ અને લાખની તારી ગોમતને. અરે માં મેલડી ઓઢ્યું હોય તો લાખની ઓઢો, 1.25 લાખની મારી ગોમત ઓઢશે. તો સાંભળી લે જગમાલ, તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે. અરે હા, આ 1.25 લાખની મેઘા ડમર ચુંદડી ઓઢી અને તારા મઢડા પાસે નીકળે મારી ગોમત તો કેવી રૂડી લાગે. અરે રૂડી તો લાગે, પણ મારી વાત સાંભળ દીકરા. અરે માં ઓઢ્યું હોય તો એક ઓઢો નકાય ઓઢશે બે મારી ગોમત. અરે જગમાલ, હજુ કહું છું તું માની જા, નહીતર આ તારી જીતનું પરિણામ સારું નહીં આવે. અરે માં મેલડી પરિણામની પરવા નથી. ગોમત, અરે જગમાલ, તમે આવી ગયા? અરે ગોમત, તું જોતો ખરી તારી માટે હું શું લાવ્યો છું. અરે હા, લાવો મને જોતાવો. અરે હા, આ હું 1.25 લાખના મેઘા ડમર. અરે આ મેઘા ડમર કોની માટે છે? અરે ગોમત, આ મેઘા ડમર તારી માટે લાવ્યો છું. અરે હા, તો હું આ મેઘા ડમર ઓઢી લઉં. અરે ગોમત, ઈ મેઘા ડમર લાવી હું તને ચુંદડી ઓઢાડું. ભલે. જોજો જગમાલ વગાડ દેતા નહીં. હા, વાગી જાય નહીં એનું ધ્યાન રાખજો. જોજો જિંદગી ભર વાદો નિભાવજો તમારો. અરે હા, હાલો હવે આપણે ડાન્સ કરીએ. હાલો. સવા લાખનું મેઘા ડમર છે. તમે આવી ગયા? અરે ગોમત, તું જોતો ખરી હું શું લાવ્યો છું? ઓહો, લાખ રૂપિયાનું મેઘા ડમર. હા ગોમત,
સજી સાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે તાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે તારા જો બનિયા માથે ઓળ ઘોળ રાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે ઓઢી આવી આજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે સિંદૂર ને ચૂંદડી માં તારલા કસુમલ કાપડામાં ભોરિયા મે આભલા હો સેઠી માં સિંદૂર ને ચૂંદડી માં તારલા કસુમલ કાપડામાં ભોરિયા મે આભલા હે આભલા સમકતા ગોરી આભલા સમકતા ગોરી છોડે સજી સાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે શિર તાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે
રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈ બાની ચૂંદડી હું ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈ બાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈ બાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈ બાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો હાલ અરે જગમાલ અરે જગમાલ અરે બોલ ગમત બોલ, તારી માટે આજ જગમાલ ખુશ છે. અરે જગમાલ જો એટલા બધા ખુશ હોય તો મારી હજી એક વાતનું માન્ય રાખશો. અરે તારી હજારો વાત માનવા તૈયાર છું કે તો મારા પ્રાણ આપી દો. અરે નહીં નહીં જગમાલ આવું ના બોલો. મારી માટે હજી એક આવું મેગાડમર લઈ આવશો. અરે ગમત કે તો અત્યારે હું આપમાંથી તાલના ઉતારું, એક મેઘાડમન નો લાવી આપું. અરે હા જગમાલ તો એક મેગાડમર લાવી આપો. અરે હા ગમત તું આયા ઘેરણ ગયા રે, અત્યારે જાઉં છું ધોળકાના શહેરમાં, અત્યારે મેઘાડમર તને બીજા લઈ આપું. અરે હા પણ વેલા હાર પાછા આવજો. જરૂર ના જરૂર આવીશ, મારી વાટ જોજો. બહુ સારું. એક કવિતા એક અરે ધોળકાના રાજા, તું સૂતો હોય તો જાગ. જગમાલ તારી રાજ્યની અંદર ફરીથી એકવાર ચૂંદડીની ચોરી કરવા આવે છે, તો આ ચોરીને થાતી તું રોક. અરે સૈનિકો, એક કવિતા એકવીસ હાજર થાવ. જી સહેનશાહ. અરે કોઈક હિન્દુની દેવી હવે મને કહ્યું છે કે કોઈ જગમાલ નામનો યુવક આપણા મેઘાડંબરની ચોરી કરવા આવી રહ્યો છે, તો કડો પહેરો રાખો. ઓ હુકુમ આપણો. અરે મહારાજા, આ જગમાલ ચોરી કરતા પકડાઈ ગયો છે. અરે આ અપરાધીને તોપના નાળસે બાંધી દો. જો હુકુમ આપણો.
વારે આવો માં મેલડી વારે આવો વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું હાય વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે માં તું લીલુડી રાખજે વાડી અમે બાલુડા ને તું માડી હા અમે બાલુડા ને તું માડી તું ભૂલ્યો ભક્તિના ભાવો હવે કે છે વારે આવું તું ભૂલ્યો ભક્તિના ભાવો હવે કે છે વારે આવું હાય વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો હું અભિમાની થઈને ભૂલ્યો હું તો અભિમાની થઈને ભૂલ્યો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો હાય વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે યાદ કરું છું અંતરથી આવો મારી જેલમાંથી છોડાવો મારી જેલમાંથી છોડાવો હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો હાય વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું હાય વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું વારે આવો માં મેલડી વારે આવો અરે જગમાલ તને તોપના નાળસે બાંધ્યો છે તારી કોઈ છેલ્લી ઈચ્છા અરે બાદશાહ સલામત મારી છેલ્લી ઈચ્છા એ છે કે મારી ક્યારે સમાવેશનો પાવો છે એના 2 છૂર વગાડી લેવા દો સૈનિકો એને હાથ ખોલી દો અરે બેટા જગમાલ તે મને યાદ કરી અરે માં હવે સંકટમાં બહુ પડ્યો છો માં
આમાં જેલમાંથી માં તું છોડાય માં. હું તને છોડાવું તો ખરી, પણ પછી ગોમતનું શું? અરે માં, માં ગોમત ને હું ઘરે જઈ અને પાટવું મારી અને ઘરની બહાર કાઢી મૂકીશ. તું વચન આપીને મને ભૂલી તો નહીં જાને? અરે માં, આ જગમાલ આપેલું વચન ન ભૂલે માં. તે અત્યાર સુધી મને બહુ છેતરી છે. અરે માં, ઘરે જઈને હું ગોમત ને પાટું મૂકી અને જરૂર ને જરૂર બહાર કાઢી મૂકીશ. અરે જગમાલ, તે ગોમતને છોડવાનું કીધું છે એટલે હું તને બચાવું છું. જો આ ધોળકાના રાજાના તોપમાંથી પેલી તો ચાપે અને ગોળાના બદલે જો ફૂલની વરસાદ નો કરાવું તો માનજે હું તારા બાપની દેવી માં મેલડી બોલી હતી. બોલો મેલડી માત કી જય. સિપાહીઓ જગમાલને પાછો બાંધી દો જો હુકુમ. અને પલેતો સાપી દો. અરે બાદશાહ, અરે હા, તમારું કેવું એમ છે કે તોપમાં પલીતો સાપતા તેમાંથી ગોળાના બદલે ફૂલની વર્ષા થઈ એમ? અરે આ કોઈ દૈવ્ય શક્તિનો પરાક્રમ લાગે છે. તો જગમાલને છોડી દો અને હાર પહેરાવી સન્માન સહિત વિદાય આપો. જો હુકુમ. અરે હા, માં મેલડીએ મને છોડાયો તો ખરો, પણ માં મેલડીને મેં વચન આપ્યું છે કે હું ઘરે જઈ અને ગોમતને પાટું મારી અને ઘરની બહાર કાઢી મૂકીશ. પણ ગોમતને થોડી ભૂલાય? અરે જગમાલ, અરે ગમત ગમત હું આવી ગયો છું. અરે જગમાલ, પણ આવી હાલત તમારે કોને કરી? અરે ગમત, એ તો પૂછમાં આજ કારણ કે હું ધોળકાઈ ગયો તો બાદશાહના સિપાહીઓ મને ઝાલી લીધો અને તોપના નાળસો બાંધ્યો હતો. ત્યાં પછી માં મેલડી આયા અને માં મેલડીને મેં વચન આપ્યું છે. શું વચન આપ્યું છે? અરે ગમત માં મેલડીને એવું વચન આપ્યું છે કે હું ઘરે જઈ અને ગમતને પાટું મૂકી અને ઘરની બહાર કાઢી મૂકી. અરે હા જગમાલ, આ તમે શું બોલો છો? તમે કહેતા હતા કે જીવું તો ગોમત હારે હારે, અને તમે કહેતા હતા કે આખો ભાવ તારી હારે વિતાવીશ, અને તમે અત્યારે આ શું બોલો છો? અરે ગમત, એ તો ખાલી કહેવાનું હોય, કાઢી થોડી મૂકવાનું હોય. માં મેલડીને ક્યાં ખબર છે? અરે હા. અરે જગમાલ, તે મને દીધેલું વચન ભૂલી જો દીકરા તું. અરે માં મેલડી, મારી ગમત હામું તો તું જો. આ ગમતને હું કેવી રીતે મૂકું માં? તું મારી વાત નહીં જ સમજે ને? અરે માં તું એકદમ ગમત હામું તું જો, કેવી રૂડી રૂપાડી લાગે છે ગમત. ભલે, તો હું મારો એક દીકરો બીજો છે જે મારી કોઈ પણ વાત ચાલતો નથી. અરે બેટા જીવણ. અરે માં તે મને યાદ કર્યો. તારા ભાઈ કોઈ રહેવું છે કે મારી કોઈ? અરે માં, હું તો તારા દીનો છું અને તારા જ દીનો રહીશ. અરે જગમાલ. અરે બોલ માં મેલડી. અરે જીવણ, આજથી તમારા બેયના હું વાડા પાડું છું. અરે હા, માં મેલડી ભલે આપણાથી ખચી ગયા, હે માં મેલડી ભલે આપણાથી ખચી ગયા, પણ આપણો ઠાકર તો આપણી હાર્યા છે ને. અને હજી જગમાલના કાંડામાં એટલી તાકાત છે કે તારા કર્યા તું ભોગઈ. હે માં મેલડી, મારા ઠાકર કરતા તો તું મોટી નથી ને.
અરે ગમત અત્યારે વણઝારાની પોઠું જઈ રહી છે હો. હું અત્યારે વણઝારાની પોઠું લૂંટતો હું, તું મારી વાત જોજે. અરે પણ માં મેલડી તો આપણેથી ખસી જાય છે જગમાલ. અરે ગમત હજી જગમાલના કાંડામાં એટલી તાકાત છે કે ગમે ઈ લૂંટી શકે એવો છે. અરે હા જગમાલ, તો પણ તમે વેલા હાર પાસે આવજો. મારી માથે 5 મહિનાના ઓઢાણ હાલ્યા જાય છે. અરે ગમત મારી વાત જોજે ગમત. હું હમણાં જો અને લાખા વણઝારાની પોઠું લૂંટી અને હમણાં પાછો આવ્યું છું, કારણ કે આપણો ઠાકર આપણી ભેળું છે. અરે ભલે જગમાલ. હા માં મેલડી ભલે મારાથી ખચી ગયા, પણ ઠાકર તો મારા ભેળું છે ને. લે અત્યારે વણઝારાની પોઠું જઈ રહી છે. વણઝારાની પોઠું જઈ રહી છે. લે એની માથે તૂટી પડ્યું અને વણઝારાની પોઠું લૂંટી લઉં. અરે બેટા જીવણ. અરે બોલો માં. કામરૂ દેશમાં નુરિયા મસાણી અને ઝીંઝુડી ઝાપડી અને ઉડણકીનો બહુ ત્રાસ વધી ગયો છે. માટે એ લોકોનો અંત કરી અને મારે આ ધરતીનો ભાર ઓછો કરવા જવું. અરે માં તો કામરૂ દેશ મને પણ સાથે લેતા જાઓ. અરે જીવણ, એ ત્રણેય રાક્ષસ બહુ ખતરનાક છે. એની સાથે હું તને યુદ્ધ કરવા ન લઈ જઈ શકું. અરે માં તારી સિવાય અમે આયા મારું છે પણ કોણ. અરે જીવણ, આ નરાધમો એટલા પાપી છે કે તેઓ જીવતા બાળકોને ખાઈ જાય છે, નિર્દોષ માણસોને રંજાડે છે. માટે માની જા તું દીકરા. અરે ના માં, મને સાથે લેતી જા. માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કામરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. મારગ મેલીને વીરા વેગડો રે. મેલ વીરા મેલ
હવે હાલ માડી હાલ તું સંગે રેજે કામરૂ દેશ મન મેલી દેજે એ હવે હાલ માડી હાલ તું સંગે રેજે કામરૂ દેશ મન મેલી દેજે એ મેલ વીરા મેલ માર મારગડો માર્ગ મેલીને વીરાવે ગડો રે મેલ વીરા મેલ માર મારગડો માર્ગ મેલીને વીરાવે ગડો રે તો મારા તમે અનેક ભક્તો તાર્યા તમે એ મારી અનેક તો મારા તમે અનેક ભક્તો તાર્યા તમે હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં વંદન વંદન તને મેલડીમાં એ હવે ધન્ય ધન્ય મારી મેલડીમાં વંદન વંદન તને મેલડીમાં હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં એ હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું અરે માં કામરૂ દેશ પહોંચી ગયા છીએ તો પહેલા મારે મસાણ જોવું છે. અરે દીકરા, જો તારે મસાણ જોવું હોય તો હું તારી સાથે અદ્રશ્ય રૂપે તારી સાથે જ છું, જેથી કરી તારા ઉપર કોઈ સંકટ ન આવે. બહુ સારું.
અરે ક્યાં ગઈ વીજળી? મેં માસ લેવા મોકલી છે, હજી કેમ ન આવી? અને ભૂખ લાગી છે. વીજળી
આ બધા મારા ભાઈ છે. Barbie. માસી તમે રમાડો લાગે તમે રમાડો હા બીજું તો બહુ ખોરું ખબર જતા લાવીશ પાછો માસી અરે આ મંડિયા ઉનો કરીને અને એના ભણીને ભૂતલે એમની છોટી છોટી દો અને ભણીને મસાલની છોટી છોટી દો અરે દીકરી તારે અને તારે દીકરી મસાલની છોટી દીકરી જો દીકરી ભૂતલેની છોટી અરે દીકરી તું મસાલની છોટી કરવી અને જો તું
અરે જીવન બોલો આ આવી ગયું આ સ્મશાન. હું અદ્રશ્ય રૂપે તારી સાથે છું. જ્યારે સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે. બહુ સારું. ચાલો તમારે અહીંયા આવી ગયું. હા બધું આવી ગયું. મારા ભક્તને સંગાડના રાખો છો. પોતાના બધાને ભગવાનમાં અંત કરી
નક્કી કરીને આ વાવમાં મારનાર હું માં મેલડી, આથી આ જગત મને નક્કી વાવની મેલડી તરીકે પૂછશે. તો અરે મુરિયા, આજ તારો અંત નિશ્ચિત છે. યુદ્ધ કરવા તૈયાર થઈ જા. ઝીંઝુડીને મારીને નક્કી કરીને વાવમાં મારી, એટલે આજથી આ જગત મને નક્કી વાવની મેલડી તરીકે પૂજશે. આ નૂરિયાને મારીને આ ધરતી ઉપર મેં ધરતીને ભાર મુક્ત કર્યું છે. આવી રીતે યુગે યુગે દાનવો હશે. આવી રીતે દરેક દાનવોનો અંત કરીશું. કળયુગમાં હું પ્રચાર પૂરું